कोटि कोटि वंदन, कोटि कोटि वंदन, कोटि कोटि वंदन, हमारा कोटि कोटि वंदन। भक्त कवि नरसिंह मेहता यूनिवर्सिटी, भक्त कवि नरसिंह मेहता यूनिवर्सिटी। નમસ્કાર મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા જુનાગઢના સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા આયોજિત યુજીસી નેટ GSET પ્રશિક્ષણમ 2023માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. મિત્રો, આપ જાણો છો એમ છેલ્લા થોડા ઘણા દિવસોથી આપણે નેટ અને GSET એ બંને વિષયોને ધ્યાનમાં રહી અને એ સંદર્ભમાં વાત કરી રહ્યા છે. રાનસેરિયા સાહેબ, અમે આ વખતે આપણી સાથે લગભગ ઓનલાઈન 735 જેટલા વિદ્યાર્થી મિત્રો યુજીસી નેટ અને GSETની પરીક્ષા માટે જોડાયા છે. લગભગ ગુજરાતની તમામ યુનિવર્સિટીઓમાંથી આ પાર્ટિસિપેશન આપણને મળ્યું છે અને એનો શ્રેય, જેમ હું દર વખતે કહું છું એમ, કે આપના જેવા જે સબ્જેક્ટ એક્સપર્ટ મળે છે એ વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરે છે અને આના કારણે જ દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ નેટ અને GSETની પરીક્ષા ક્રેક કરે છે. આપણે એવું તો ન કહી શકીએ કે સંપૂર્ણ રીતે તૈયાર કરી શકાય, પણ જે વિદ્યાર્થીઓ થોડા માર્ક્સ માટે રહી જતા હોય, ઘણી વખત ગાઈડલાઇનની જરૂર હોય, એ માર્ગદર્શન મળી રહે એ માટે અમારો આ નમ્ર પ્રયાસ છે. અને એ સંદર્ભમાં અમે પેપર 1 અને પેપર 2 એ બંને વિષયના લેક્ચર કરીએ છીએ. પેપર 2માં માત્ર સોશિયોલોજી વિષયને ધ્યાનમાં લઈને કરીએ છીએ, કારણ કે એક્સપર્ટના પ્રશ્નો બધા લેવાના હોય, પણ પેપર 1ની અંદર બધી જ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને લાભ મળી શકે એટલા માટે અમે મેક્ઝિમમ એવો પ્રયત્ન કરીએ છીએ કે જેટલા પેપર 2ને ન્યાય આપીએ એટલો જ પેપર 1ને પણ ન્યાય આપી શકાય. અને એટલા માટે મેક્ઝિમમ આપની જેમ રિસોર્સ પર્સન બહારથી અમે બોલાવી અને પેપર 1ની અંદર પણ અમે માર્ગદર્શિત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે પ્રશિક્ષણના તમામ વિદ્યાર્થીઓને જણાવતા મને આનંદ થાય છે કે આજે આપણી સાથે રાનસેરિયા સાહેબ, ડૉક્ટર શૈલેષ એન રાનસેરિયા સાહેબ સંશોધન અભિયોગિતા, રિસર્ચ એપ્ટિટ્યૂડના વિષય ઉપર વાત કરવાના છે. આ ટોપિક એ સંશોધનની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો છે. યુજીસી નેટ અને GSETમાં ખૂબ મહત્વનો છે. એટલું જ નહીં, પણ તમે કોઈ પણ યુનિવર્સિટીમાં પેટની એક્ઝામ આપતા હશો તો એમાં પણ આ મહત્વનો ટોપિક છે. ત્યારે આ મહત્વના ટોપિક ઉપર આજે આપણી સાથે વાત કરવા માટે ડૉક્ટર શૈલેષ એન રાનસેરિયા સાહેબ ઉપસ્થિત છે, કે જેઓ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા મુકામે કોમર્સ એન્ડ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાં એસોસિએટ પ્રોફેસર તરીકે સેવારત છે. તેમણે MCOM, MPhil, BEd, DTLP, PhD, UGC નેટ અને PGDM એવા અનેકવિધ કોર્સ પણ કરેલા છે. તેઓ MBA, BCom અને PGDMમાં શૈક્ષણિક કાર્ય કરાવેલું છે. શૈક્ષણિક કાર્યના ક્ષેત્રે 18 વર્ષથી વધારે એમનો અનુભવ છે. યુજીસીનો માઇનર રિસર્ચ પ્રોજેક્ટ પણ એમણે પૂર્ણ કરેલ છે. આ ઉપરાંત અનેકવિધ માન્યતા પ્રાપ્ત રિફર્ડ જર્નલની અંદર, યુજીસી નેટ કેર રિફર્ડ જર્નલની અંદર એમના અનેકવિધ શોધપત્રો પણ પ્રકાશિત થયેલા છે. કોમર્સના ક્ષેત્રે ખૂબ જાણીતું નામ એવા શૈલેષ રાનસેરિયા સાહેબ જ્યારે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગ, સમગ્ર અમારી યુનિવર્સિટી પરિવાર વતી સાહેબ આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. આનંદની વાત એ છે કે આપણી બે યુનિવર્સિટીઓ લગભગ એક સાથે શરૂ થયેલી છે. બંને યુનિવર્સિટીઓ નવી છે, એટલે કેટલી બધી મર્યાદાઓ ભૌગોલિક રીતે પણ બંને દૂર આવેલી છે, છતાં પણ કેટલીક મર્યાદાઓની વચ્ચે રહી અને આપણા વિદ્યાર્થીઓ માટે આપણે કાર્યરત છે. ત્યારે આજે આપ અમારી વચ્ચે ઉપસ્થિત છે એ અમારા માટે ગૌરવની વાત છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આજના આ ટોપિકના આધારે અમારા વિદ્યાર્થીઓને, આપણા પ્રશિક્ષણના જે વિદ્યાર્થીઓ છે એને મહદ અંશે ઘણો બધો લાભ થવાનો છે. ત્યારે આપનું પુનઃ હું આ શ્રેણીમાં હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું અને આપને વિનંતી કરું કે આપ આપના વિષયના સંદર્ભમાં અમારા પ્રશિક્ષણના વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરો. રાનસેરિયા સાહેબ. થેન્ક યુ સર, થેન્ક યુ વેરી મચ. સૌથી પહેલા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર અને મારા મિત્ર ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર કે મને આ ઓપોર્ચ્યુનિટી એમને બોલવાની આપી આ પ્લેટફોર્મ ઉપરથી. તો સૌ પહેલાં આપનો ખૂબ ખૂબ આભાર સર. આજે જે વિષય ઉપર વાત કરવાની છે એ વિષય છે રિસર્ચ એટીટ્યુડ ઓર એપ્ટિટ્યુડ
જેને આપણે રિસર્ચ મેથોડોલોજી સામાન્ય સંદર્ભમાં વાત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને એ જ કહેવાનું કે આ માત્ર નેટ અને સ્લેટ માટે નહીં, પરંતુ આજનો જે ટોપિકની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ તમને સંશોધનમાં હંમેશા કામ લાગશે. સંશોધન પત્ર એટલે કે રિસર્ચ પેપર લખવું હોય, આર્ટિકલ લખવું હોય અને નાના મોટો કંઈ પણ રિસર્ચનું કામ કરવું હોય તો રિસર્ચ મેથોડોલોજીનો ખ્યાલ હોવો ખૂબ જ આવશ્યક છે. તો આજનો જે ટોપિક છે એ ખૂબ જ અગત્યનો છે. એ માત્ર નેટ સ્લેટને ધ્યાનમાં રાખીને એના મુદ્દાઓ ધ્યાનમાં ન રાખતા, પરંતુ એને એક લાંબા ગાળાના જ્ઞાન તરીકે જો તમે કેળવશો તો તમને હંમેશા એ સંશોધન ક્ષેત્રે મદદરૂપ નીવડશે. તો અમારે હમણાં જ ઝાલા સાહેબ સાથે વાત થઈ કે મેં આ સ્લાઇડ્સની અંદર ખાસ મૂકેલું છે, તો ઇન્ટ્રોડક્શન પાર્ટ છે એને હું કન્સિડર નથી કરતો, ડાયરેક્ટલી હું રિસર્ચ એપ્ટિટ્યૂડ ઉપર વાત કરીશ. જસ્ટ અ મિનિટ. Okay, now I have shared the screen one more time. It is visible, sir? હા બિલકુલ બિલકુલ સર. ઓકે. સો જે આજનો ટોપિક છે એ રિસર્ચ એપ્ટિટ્યૂડ, તો એના ઉપર જ વાત કરશું. જે મુદ્દાઓ છે, નેટની જે પેટર્ન છે એની ચર્ચા ઝાલા સાહેબે તમને આગળના સેશન્સમાં કરી દીધી છે, તેના ઉપર હું વાત કરતો નથી. ખાલી ડિસ્પ્લે કરી દો. ઓનલાઈન મોડ છે, 180 મિનિટ છે, 150 ક્વેશ્ચન્સ છે, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ છે, કરેક્ટ આન્સર્સના માર્ક્સ છે, નેગેટિવના માર્ક્સ નથી. ઇંગ્લિશ અને હિન્દી નેટની અંદર તમને મળશે 2 વર્ઝન્સમાં. બસ આ એમનું માળખું છે. 100 માર્ક્સ અને 200 માર્ક્સ, ટોટલ 300 માર્ક્સ. ક્યુમ્યુલેટિવ 3 અવર્સનું ડ્યુરેશન છે, 180 મિનિટ્સ. અને મારે જે તમને ખાસ જે કહેવાનું છે, કરેક્ટ આન્સરના માર્ક છે, ઇનકરેક્ટના કોઈ નેગેટિવ માર્ક્સ નથી અને નો આન્સર્સના પણ કોઈ માર્ક્સ નથી. તો કોઈ ક્વેશ્ચન છોડવો નહીં, કારણ કે if a question for any reason is found to be incorrect, the benefit of marks will be given to only those candidates who attempted the questions. એટલે ઘણી વખત એજન્સી દ્વારા કોઈ ક્વેશ્ચન્સ છે ભૂલના કારણે દૂર કરવામાં આવે તો એનો માર્ક્સનો બેનિફિટ એ વિદ્યાર્થીને જ મળે છે કે જે વિદ્યાર્થીએ એ પ્રશ્નનો આન્સર્સ આપેલો હોય. એટલે ઘણી વખત વિદ્યાર્થીઓ ક્વેશ્ચન્સ લીવ કરતા હોય તો લીવ ન કરવા. ઓકે, આ જનરલ પેપર જે આપણું છે પેપર 1, એના ખાસ 3 પાર્ટ છે. જનરલ એપ્ટિટ્યુડ ટેસ્ટ ઇઝ કોમન ફોર ઓલ ધી સબ્જેક્ટ્સ. The questions in the paper 1 are based on the teaching and research aptitude. તો શિક્ષણ અને સંશોધનને લગતાઓ જ પ્રશ્ન અથવા એના સિલેબસના કન્ટેન્ટ્સ છે એ આ પેપરની અંદર છે, જેમાં that measures the candidate's interpretation skill. It consists of reasoning ability, reading comprehension, mental ability and general awareness also. ટોટલ 10 યુનિટ્સની અંદર પેપર 1નો સિલેબસ છે ડિવાઈડ છે. દરેકમાંથી 5 ક્વેશ્ચન્સ પૂછાશે અને ટોટલ 50 ક્વેશ્ચન્સ રહેશે નેટની એક્ઝામના અને 100 માર્ક્સ છે રહેશે. આ 10 યુનિટ્સમાંથી ટુડે આઈ વિલ ડિસ્કસ વિથ યુ ધ રિસર્ચ એપ્ટિટ્યુડ, ધ યુનિટ નંબર 2. ઝાલા સાહેબ, એટલું બધું મોટું યુનિટ છે અને એટલી બધી એની અંદર સિલેબસની અંદર કન્ટેન્ટ્સ મૂકેલું છે કે જેની ચર્ચા લગભગ આપણે કરીએ તો ઓછામાં ઓછા 10 કલાક થાય ત્યારે આપણે સિલેબસને આવરી શકીએ. તો એનો સિલેબસમાં શું કઈ કઈ વિગતો મૂકેલી છે નેટમાં એ જોઈ લઈએ. યુનિટ નંબર 2માં રિસર્ચ, એનો મિનિંગ, ટાઈપ્સ એટલે પ્રકારો, એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ એટલે એના લાક્ષણિકતાઓ, લક્ષણો. પોઝિટિવિઝમ એન્ડ પોસ્ટ પોઝિટિવિસ્ટિક ઓર પોઝિટિવિઝમ એપ્રોચ ટુ ધી રિસર્ચ, એનો કન્સેપ્ટ પણ મૂકેલો છે. મેથડ ઓફ રિસર્ચ, સંશોધનની પદ્ધતિઓ, એક્સપેરિમેન્ટલ, ડિસ્ક્રિપ્ટિવ, હિસ્ટોરિકલ, ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ મેથડ્સ. સ્ટેપ્સ ઓફ રિસર્ચ, સંશોધનના તબક્કાઓ અથવા પ્રક્રિયા.
થીસીસ અને આર્ટિકલ રાઇટિંગ. તો આમાં થીસીસ રાઇટિંગ અને આર્ટિકલ રાઇટિંગ બંને આપણા સિલેબસની અંદર છે. ફોર્મેટ અને સ્ટાઇલ ઓફ રેફરન્સિંગ કે સંદર્ભ સૂચિ કઈ રીતે લખવી અને આખા થીસીસ અથવા આર્ટિકલનું ફોર્મેટ કેવું હોય, અને એપ્લિકેશન ઓફ આઈસીટી ઇન રિસર્ચ. સંશોધનની અંદર તમે આઈસીટીનો ઉપયોગ કેવી રીતે કરશો. ઘણા બધા ટૂલ્સ આજકાલ અવેલેબલ છે માર્કેટની અંદર, સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ છે અને ઘણી બધી એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ તમે હવે રિસર્ચમાં ઉપયોગ કરી શકો. તો એ પાર્ટ પણ આપણા સિલેબસમાં છે. અને રિસર્ચ એથિક્સ સૌથી અગત્યની વાત છેલ્લે કોઈ પણ સંશોધનનો જે આધાર છે એ રિસર્ચ એથિક્સ, સંશોધનની નૈતિકતા અથવા સંશોધનમાં નૈતિકતા એના ઉપર છે. સો ધીઝ આર ધ પોઈન્ટ્સ એઝ અ પાર્ટ ઓફ અવર સિલેબસ ઇન ધ રિસર્ચ એપ્ટિટ્યુડ યુનિટ નંબર 2. તો સૌથી પહેલા 1 by 1 આપણે જોઈએ, મિનિંગ ઓફ રિસર્ચ સમજવાનો પ્રયત્ન કરીએ. રિસર્ચ ઇઝ ડિરાઇવ્ડ ફ્રોમ ધી ફ્રેન્ચ વર્ડ રિસર્ચે. એનો ઓરિજિનલ જે રિસર્ચ શબ્દ છે એ ફ્રેન્ચ ઉપરથી ડિરાઇવ થયો છે. અને રિસર્ચ એનો મતલબ શું થતો? ક્વેસ્ટ, સર્ચ. ક્વેસ્ટ એટલે શોધખોળ, શોધ કરવી. સર્ચિંગનો શબ્દ આપણા માટે કંઈ નવો નથી. પરસ્યુટને આપણે શુદ્ધ ગુજરાતી કરીએ ને તો પીછો કરવો. કોઈ સમસ્યા હોય તો એનો પીછો કરવો, પીછો કરીને એના સમસ્યાઓના જડ સુધી જવું અને એ જડની સમસ્યાની જડ સુધી જઈ એનું નિરાકરણ લાવવું. પરસ્યુટ. એન્ડ સર્ચ ફોર ટ્રુથ, સત્ય માટેની શોધ. આવું રિસર્ચ શબ્દનો મિનિંગ થતો હતો. એના ઉપરથી રિસર્ચ શબ્દ છે એ ડિરાઇવ થયો. The term research comprises of the two words, namely re and search. જેને આપણે બે શબ્દથી બનેલો છે, રી એન્ડ સર્ચ. રી મીન્સ અગેન એન્ડ સર્ચ મીન્સ ફાઇન્ડ આઉટ ઓર ટુ ડિસ્કવર. કોઈ શોધ થયેલી છે એના ઉપર ફરીથી તમે શોધ કરો અથવા એને આગળનો તમે શોધો કે જ્યાંથી એ અટકી ગયા છે, તો એ પણ સંશોધનમાં આવશે. Research simply seeks the answers of certain questions which have not been answered so far, and the answer depend upon the human efforts. જો શું કીધેલું છે કે research simply seeks the answers of the certain questions which have not been answered. જેનો જવાબ અત્યાર સુધી કોઈ આપેલો નથી, એનો જવાબ જો તમે શોધો તો એને સંશોધન કહેવાય. હવે જ્યારે આપણે કોઈ સંશોધનનું શીર્ષક પસંદ કરતા હોય પીએચડી માટે કે આર્ટિકલ માટે, તો ત્યારે આ મુદ્દો ખાસ આપણે ધ્યાનમાં રાખવો જોઈએ કે આપણે એવા વિષયો ઉપર કામ કરવું જોઈએ કે જે વિષય ઉપર કે જે સમસ્યા ઉપર અત્યાર સુધી કામ થયેલું નથી, અથવા જે થયેલું છે એનાથી તમે આગળનું કંઈક નવું સર્ચ કરો તો એને પણ સંશોધન કહેવાય. આપણે નર્સરીની અંદર એક રેમ્સ બોલતા, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર હાઉ આઈ વન્ડર વોટ યુ આર. નોર્મલી આપણને ત્યારે તો સંશોધન શું એ ખબર નહોતી, એટલે આપણે આવી રેમ્સને બોલતા અને ઓરલી એને તૈયાર કરતા. પરંતુ આ રેમ્સમાં પણ બે શબ્દ છે જે આપણને રિસર્ચ છે એના તરફ લઈ જાય છે. જો ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર એ તો કહી દીધું, પણ હવે શું તો કે હાઉ આઈ વન્ડર વોટ યુ આર. તો હાઉ એન્ડ વોટ, ધીસ ટુ વર્ડ્સ સજેસ્ટ ધીસ ઇઝ ધ રિસર્ચ. કે આવા શબ્દો એની અંદર વપરાતા હોય, કેવી રીતે થયું, હું કેમ માનું, કયા કારણોસર હું માનું, તમે શું ફાઇન્ડ આઉટ કર્યું, તો આ બધું જ સમરી જે આપણે કરીએ, ધીસ ઇઝ ઓલ્સો ધ પાર્ટ ઓફ ઓર મિનિંગ ઓફ રિસર્ચ. According to the Advanced Learners Dictionary, research is a careful investigation. See the word careful investigation or inquiry specially to search for new facts in any branch of the knowledge. તો સંશોધન છે એ કાળજીપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન છે. ખાલી એમનામ આપણે ઇન્વેસ્ટિગેટ કરવાનું નથી કે એમનામ ઇન્વેસ્ટિગેટ કરતા હોય એમનામ ફાઇન્ડ આઉટ કરે. નો, ઇટ ઇઝ નોટ અ રિસર્ચ. આપણે ત્યારે જ રિસર્ચ કહી શકીએ કે વેર ઇટ ઇઝ સિસ્ટમેટિક એન્ડ કેરફુલ ઇન્વેસ્ટિગેશન, that is the research. Inquiry specials to the search for new facts. નવા તથ્યો માટે જ્યારે આપણે શોધ કરીએ તો તેને સંશોધન કહેવાય. જે ઓલરેડી કોઈ લોકોએ શોધ કરી લીધું છે એને આપણે એના ઉપર આપણે કામ કરતા હોય તો ધીસ ઇઝ એકચ્યુઅલી નોટ ધી રિસર્ચ. બીજી ડેફિનેશન જોવાનો પ્રયત્ન કરીએ. એકોર્ડિંગ ટુ ધી ક્રેસવેલ, research is a process of steps used to collect and analyze information to increase our understanding of a topic or issue. આપણી પોતાની સમજણને વધુ મજબૂત અથવા સારી કરવા માટે
આપણે કોઈ માહિતીનું એકત્ર કરીએ, એનું એનાલિસિસ કરીએ અને આપણા જ્ઞાનની અંદર વધારો થાય તો એને પણ સંશોધન કહેવાય. Research is a logical and systematic search for new information on a particular topic. જો વિદ્યાર્થી મિત્રો આ બે લાઈનની અંદર સંશોધનનો સામાન્ય અર્થ આપણને સમજાઈ જાય એવો છે. રિસર્ચ ઇઝ અ લોજિકલ એન્ડ સિસ્ટમેટિક સર્ચ ફોર ન્યૂ ઇન્ફોર્મેશન. તો ત્રણ શબ્દો અગત્યના છે: લોજિકલ, સિસ્ટમેટિક અને ન્યૂ ઇન્ફોર્મેશન. આપણું નવી માહિતી શોધવા માટે, નવા તથ્યો શોધવા માટે, સમસ્યાઓ દૂર કરી નવા તારણો આપવા માટે આપણે કોઈ સિસ્ટમેટિક પ્રક્રિયા કરીએ, લોજિકલ પ્રક્રિયા કરીએ અને આપણે તારણો સુધી પહોંચીએ તો એને સંશોધન કહેવાય. સો ધીસ ઇઝ ધી concept of research. Research means re plus search. Re means again and again, and search means to find out something. The following is the process. See, ફરીથી આપણે કોઈ વિષય ઉપર, સમસ્યા ઉપર માહિતી મેળવીએ અને સર્ચ કરીએ તો એને સંશોધન કહેવાય. તો માહિતી કેવી રીતે મેળવવી એનો આ ટૂંકો સારાંશ છે કે એની પ્રક્રિયા છે કે પર્સન્સ ઓબ્ઝર્વ્સ, નિરીક્ષણ કરે છે, અગેન એન્ડ અગેન, ફરીથી નિરીક્ષણ કરવું, માત્ર એક વખતનું ઓબ્ઝર્વેશન થાય એટલે ડેટા કલેક્શન ના થાય છે. માહિતી મેળવવી, ઓબ્ઝર્વેશન્સ કરવું, પહેલા ફિનોમિના સુધી ફિનોમિના જોવી, એના ઉપરથી માહિતી મેળવવી અને એનું એનાલિસિસ કરવું, ફાઇન્ડિંગ્સ આપવા અને કન્ક્લુઝન છેલ્લે કહીએ કે આ સમસ્યાનું નિવારણ આ છે અને એનું કન્ક્લુઝન આ છે. તો આ આખી પ્રક્રિયા છે એને સંશોધન કહેવાય. Therefore, research means to observe the phenomena again and again from the different dimensions. કારણ કે એક વ્યક્તિએ એક સમસ્યા ઉપર તારણો આપ્યા, બીજા સંશોધક છે એ જ સમસ્યા ઉપર અલગ એંગલથી પોતાનું ઓબ્ઝર્વેશન અને સંશોધન કરી અલગ તારણો આપે છે તો એને સંશોધન કહેવાય. ભલે ટોપિક એક હતો, સમસ્યા એક હતી, પરંતુ ફર્સ્ટ રિસર્ચરે જે ડાયમેન્શન્સથી કામ કર્યું અને તારણો આપ્યા એના કરતાં અલગ ડાયમેન્શન્સથી જોઈ અને બીજા રિસર્ચરે નવા તારણો આપ્યા તો એને પણ સંશોધનની અંદર કન્સિડર કરી શકાય. From the definition mentioned above, there is a general agreement that research, આપણે જે ઉપર અર્થ જોયો, કન્સેપ્ટ જોયો અને સંશોધનની બે ત્રણ વ્યાખ્યાઓ જોઈ, એના ઉપરથી આપણે સંશોધનનો સામાન્ય અર્થ કરવો હોય તો શું કરી શકાય? That research is a process of inquiry and investigation. સંશોધન છે એક પ્રક્રિયા છે પૂછપરછની અને ઇન્વેસ્ટિગેશનની. રિસર્ચ ઇઝ સિસ્ટમેટિક એન્ડ મેથોડોલોજીકલ. તો રિસર્ચ છે કેવી પ્રક્રિયા છે? સિસ્ટમેટિક પ્રક્રિયા છે. કે પ્રક્રિયા છે એ આડેધડ પ્રક્રિયા નથી, સિસ્ટમેટિક છે, મેથોડોલોજીકલ પ્રક્રિયા છે કે step 1, then step 2, then step 3. In this way, it is a systematic. And research increases the knowledge. કે સંશોધનથી જ્ઞાનની અંદર વધારો થાય છે. એ આપણા જ્ઞાનની અંદર પણ વધારો થઈ શકે, રીડર્સના જ્ઞાનની અંદર પણ વધારો થઈ શકે, અન્ય કોઈના જ્ઞાનની અંદર વધારો થતો હોય તો એ તમામને સંશોધન કહી શકાય. ઓકે, એક ડેફિનેશન સંશોધનની આપેલી છે જેમાં સંશોધનના બધા જ આસ્પેક્ટ્સને આવરી લીધા છે. તો એને રિસર્ચનું ફૂલ મિનિંગ આપ્યો છે. તો આપણે એનું એક ડેફિનેશન્સ જોઈ લઈએ તો જેના આધારે આપણને સંશોધનનો ડિટેલ કન્સેપ્ટ છે એ સમજાઈ જાય. રેશનલ વે ઓફ થિંકિંગ, કે વિચારવાની એક તર્કસંગત રીત છે. વિચારવાની રીત તો છે સંશોધન, પણ કેવી છે? રેશનલ વે ઓફ થિંકિંગ, તર્કસંગત રીતે વિચારવું એ સંશોધન છે. આર મીન્સ, ઈ મીન્સ એક્સપર્ટ ટ્રીટમેન્ટ. એક્સપર્ટ ટ્રીટમેન્ટ, ટ્રીટમેન્ટ તો છે સંશોધન છે, પ્રક્રિયા છે, ટ્રીટમેન્ટ છે. કેવી છે? એક્સપર્ટ ટ્રીટમેન્ટ છે, સચોટ છે, એ સંપૂર્ણ પ્રક્રિયા પણ છે. સર્ચ એન્ડ, એસ મીન્સ સર્ચ એન્ડ સોલ્યુશન. સર્ચ એટલે શોધવું, સમસ્યાઓ શોધવી, એના ઉપર માહિતી મેળવવી અને એનું સોલ્યુશન સુધી પહોંચવું. તો એ સંશોધન છે. એક્ઝેક્ટનેસ, સચોટતા. સંશોધનની અંદર સૌથી કોઈ સારો ગુણ હોય તો એ સચોટતા છે, એક્ઝેક્ટનેસ. કે એક્ઝેક્ટનેસ હોવી જોઈએ,
ઓવરઓલ તમે એમ ન કહી શકો કે આ બધી જ વિગતો છે એનું ઓવરઓલ તારણ આવું કહી શકાય, તો એ સંશોધન નથી, એ તમારું ઓબ્ઝર્વેશન છે. સંશોધન તો ત્યારે જ કહી શકાય કે જ્યાં તમારા રિઝલ્ટ્સની અંદર પણ એક્ઝેક્ટનેસ હોવી જોઈએ. એનાલિસિસ, એ સ્ટેન્ડ ફોર ધ એનાલિસિસ. જે માહિતી આપણે મેળવીએ છીએ એનું એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશન છે એ સંશોધનની અંદર કરવાનું હોય છે. રિલેશનશિપ ઓફ ફેક્ટ, તથ્યો જે છે એના વચ્ચેનો સંબંધ પણ તપાસવાનો છે. ઘણા બધા વેરિયેબલ્સ આપણી પાસે હોય સંશોધનમાં, તો એ વેરિયેબલ્સ વચ્ચે કેવો રિલેશન્સ છે એ રિલેશનશિપ પણ આપણે તપાસવાની છે. સી સ્ટેન્ડ ફોર ધ ક્રિટિકલ ઓબ્ઝર્વેશન, કેરફુલ પ્લાનિંગ. ક્રિટિકલ ઓબ્ઝર્વેશન, સંશોધન છે એ ઓબ્ઝર્વેશન્સ તો છે પણ ખાલી સિમ્પલ ઓબ્ઝર્વેશન નથી. ઇટ ઇઝ અ ક્રિટિકલ ઓબ્ઝર્વેશન કે જેનું આપણે ઓબ્ઝર્વેશન્સની સાથે એવી રીતે ઓબ્ઝર્વેશન કરવાનું છે કે ડિટેલ ઓબ્ઝર્વેશન કરવાનું છે કે એક પણ માહિતી કે એક પણ એંગલ છૂટવો ન જોઈએ. અને સંશોધન છે એ પ્લાનિંગ પણ છે, પણ કેવું પ્લાનિંગ છે? સી ઇઝ સ્ટેન્ડ ફોર ધી કેરફુલ પ્લાનિંગ ઓલ્સો. કેરફુલ પ્લાનિંગ એટલે કાળજીપૂર્વકનું આયોજન છે. આપણે બધી જ પ્રક્રિયાની સમસ્યા ફાઇન્ડ કરવી ત્યાં અને સમસ્યાનું નિવારણ આપી ત્યાં સુધીની જે આખી પ્રક્રિયા છે એનું આયોજન છે એ કાળજીપૂર્વક કરીએ તો એ સંશોધનનો એક ભાગ છે. અને છેલ્લે છે એ હોનેસ્ટી એન્ડ હાર્ડવર્કિંગ. એચ સ્ટેન્ડ ફોર ધી હોનેસ્ટી એન્ડ હાર્ડવર્કિંગ. પ્રામાણિકતા અને સખત મહેનત. સંશોધન, આ જો છેલ્લું એચ તમે જોઈ લ્યો તો સંશોધનની અંદર પ્રામાણિકતા ખૂબ અગત્યની છે. આજકાલ એટલા માટે તો યુજીસીએ નવો નિયમ પ્લેગિયારિઝમનો આપવો પડ્યો. પહેલા આ નિયમ હતો નહીં. જેમ જેમ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ વધતો ગયો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આખો એરા આવી ગયો અને આપણી પાસે બધી જ માહિતી અવેલેબલ છે, એટલે પ્લેગિયારિઝમના બહુ મોટા ઇસ્યુ થયા. અને એટલે સાદી ભાષામાં કહીએ તો કોપી અને પેસ્ટ. તો આપણે ક્યાંક ને ક્યાંકથી માહિતી મેળવી લઈએ અને આપણે એને આપણા નામે રિસર્ચના ભાગરૂપે આપણે મોકલીએ છીએ અથવા છાપીએ છીએ. તો આ હોનેસ્ટી નથી. એથિક્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ધ રિસર્ચ. તો પ્રામાણિકતા ખૂબ અગત્યની છે સંશોધનની અંદર. અને પ્રામાણિકતા ત્યારે જ આવે કે જો ઇફ યુ આર ધ હાર્ડ વર્કર. સખત મહેનત કરવાની ભાવના હોય તો પ્રામાણિકતા આપોઆપ આવી જાય. સંશોધન સારી રીતે કરવું હોય તો સારા સંશોધન કરવા માટે, પ્રામાણિકતાથી સંશોધન કરવા માટે, એથિક્સ મેન્ટેન કરવા માટે યુ હેવ ટુ વર્ક હાર્ડ ફોર દેટ પર્ટિક્યુલર રિસર્ચ. તો આ એક ડેફિનેશન આપણે જોઈ લઈએ તો એના જે ફૂલ ફોર્મ છે એના આધારે આપણને સંશોધનનો પૂર્ણ અર્થ મળી જાય છે. તો સંશોધન એટલે શું? when you combine this all aspect into one, it will be the good definition or concept of the research. It is the scientific method consists of systematic observation, classification and interpretation of data. આ મેથડ તો છે જ, સંશોધન છે એ પદ્ધતિ છે. કેવી પદ્ધતિ છે? સાયન્ટિફિક મેથડ છે. સાયન્ટિફિક શબ્દ જ આપણને ઘણું બધું કહી દે. સાયન્ટિફિક ઇટ કન્સિસ્ટ શું આવી શકે? સિસ્ટમેટિક ઓબ્ઝર્વેશન. નિરીક્ષણ તો કરવાનું છે પરંતુ સિસ્ટમેટિક. ક્લાસિફિકેશન પણ કરવાનું છે કારણ કે માહિતી આપણે મેળવશું તો ઘણી બધી માહિતી આપણને મળશે. એ પ્રાઇમરી ડેટા હોય કે સેકન્ડરી ડેટા હોય, આ માહિતીનું આપણે ક્લાસિફાઈડ કરવી પડે અને ક્લાસિફાઈડ થયા પછી એને ઇન્ટરપ્રિટેશન કરવું પડે, ડેટા ઇન્ટરપ્રિટેશન કરવું પડે અને છેલ્લે આ બધી જ પ્રક્રિયા પછી આપણે ફાઇન્ડિંગ સુધી પહોંચીએ છીએ. Research is basically scientific in nature to provide an objective which is an unbiased evaluation of the data. અહીંયા અનબાયસ ઇવેલ્યુએશન છે એ ખૂબ અગત્યનું. આપણને જેવું તારણ ગમે છે એ તારણ મેળવવા માટે આપણે ઘણી વખત ડેટાને મેનિપ્યુલેટ કરતા હોઈએ છીએ. તો આપણને આવું રિઝલ્ટ તો ન હોય, આ રિઝલ્ટ ખરેખર મારા સંશોધનનું નથી એવું આપણે માની લઈએ. તો વી હેવ ટુ નોટ મેનિપ્યુલેટ ધ ડેટા એન્ડ ધ પ્રોસેસ ઓલ્સો. જે કાંઈ તારણો સંશોધનમાં મળે છે વિધાઉટ ધી બાયસ, બરાબર છે, ઇટ શુડ બી ધ અનબાયસ ઇવેલ્યુએશન. તો રિસર્ચની અંદર આપણું ઇવેલ્યુએશન હોવું જોઈએ. ક્રિટિકલ ઇવેલ્યુએશન તો છે જ, પણ કેવું છે? અનબાયસ છે. And there is nothing like unscientific research approach even in case of the social sciences. ઘણી વખત આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે સોશિયલ સાયન્સની અંદર કોઈ સિસ્ટમેટિક સાયન્ટિફિક પ્રોસેસ રિસર્ચની નથી. નો, એવું બિલકુલ નથી. એની અંદર પણ આપણે સાયન્ટિફિક પ્રોસેસ જ છે. હા, એના પ્રક્રિયા છે સંશોધનની અલગ હોય, બટ ધ મેથડ ઇઝ સાયન્ટિફિક. સાયન્ટિફિક મેથડથી જ આપણે સંશોધન થાય
સાયન્ટિફિક મેથડ છે, ઇટ મીન્સ વી હેવ ટુ ફોલો ધ સિસ્ટમ or systematic observation, classification and interpretation. What is scientific method? So according to the Random House Dictionary, scientific method is a method in which a problem is identified. તો સૌથી પહેલા શું કરવાનું કે સમસ્યાને આપણે આઈડેન્ટિફાઈ કરવાની. રિલેવન્ટ ડેટા ઇઝ ગેધર્ડ. જે સમસ્યા આપણે આઈડેન્ટિફાઈ કરીએ છીએ એને સંબંધિત માહિતી એકત્ર કરવી. ત્યાર પછી એના ઓબ્જેક્ટિવ્સ અને હાઇપોથેસિસ છે એ ફ્રેમ કરવા અને એને પછી ટેસ્ટ કરવા અને તારણો સુધી પહોંચવા. તો આ જે આખી પ્રક્રિયા છે સિસ્ટમેટિક, પ્રોબ્લેમ આઈડેન્ટિફાઈડ થાય, ત્યાર પછી એના સંદર્ભમાં માહિતી મેળવવી, ઓબ્જેક્ટિવ્સના સંદર્ભમાં માહિતી મેળવવી, એના ઉપર હાઇપોથેસિસ તમે ફ્રેમ કરો, ઉત્કલ્પનાઓ, પરિકલ્પનાઓ, અને એને ટેસ્ટ કરો અને તારણો મેળવો. તો આ જે પ્રક્રિયા છે એને કેવી પ્રક્રિયા કહેવાય? સાયન્ટિફિક પ્રોસેસ છે. તો સંશોધન છે એ સાયન્ટિફિક પ્રોસેસ છે અને એ ક્રમશઃ આપણે આ જ રીતે કરી શકીએ. બીજો એક ટોપિક આપણા સિલેબસની અંદર આપેલો છે, રિસર્ચ કેરેક્ટરિસ્ટિક્સ. સંશોધનની લાક્ષણિકતાઓ કઈ કઈ છે? આ કેરેક્ટરિસ્ટિક્સ છે એનો એકાદો પ્રશ્ન નેટની અંદર ઘણી વખત આપણને જોવા મળે છે. ઓબ્જેક્ટિવિટી. રિસર્ચ ઇઝ વિધાઉટ એની બાયસ. ઓબ્જેક્ટિવિટી એટલે શું? અહીંયા વિધાઉટ એની બાયસ. સંશોધન છે એ કોઈ પણ પૂર્વગ્રહ વગરનું હોવું જોઈએ. રિલાયબિલિટી, ભરોસા પાત્રતા, વિશ્વસનીયતા જેને કહે. ઇટ રિફર્સ ધ કન્સિસ્ટન્સી. અહીંયા રિલાયબિલિટી છે એ કન્સિસ્ટન્સી સાથે સંબંધ છે. ઇટ પ્રોડ્યુસીસ કન્સિસ્ટન્ટ રિઝલ્ટ. આ રિઝલ્ટ છે એ કેવું હોવું જોઈએ? કન્સિસ્ટન્ટ રિઝલ્ટ હોવું જોઈએ. વેલિડિટી. ત્યાર પછીનું ત્રીજું જે છે માન્યતા. Validity is very important. Validity here, it is the accuracy of procedure, research instruments and test. Validity શેના સંદર્ભમાં છે? વેલિડિટી આપણે ઘણી વખત વેલિડિટી ચેક કરતા હોય ડેટાની. તો વેલિડિટી છે એને ગુજરાતીમાં આપણે માન્યતા કહીએ છીએ. તો એક્યુરેસી છે. વેલિડિટી ઇઝ હિયર કન્સિડર ઓર રિલેટેડ વિથ ધ એક્યુરેસી. એક્યુરેસી હોવી જોઈએ, ચોકસાઈ હોવી જોઈએ. શેના સંદર્ભમાં હોવી જોઈએ? પ્રોસેસ. સંશોધનની પ્રક્રિયા એક્યુરેટ હોવી જોઈએ. સંશોધનની અંદર જે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ છીએ, ફોર એક્ઝામ્પલ ડેટા કલેક્શન માટે તમે પ્રશ્નાવલી વાપરો છો, સ્ટાન્ડર્ડાઇઝ હોવી જોઈએ. એ વેલિડ ડેટા વેલિડેટ ટેસ્ટ કર્યા પછીની હોવી જોઈએ. એને આપણે પાયલોટ સ્ટડી કરેલી હોવી જોઈએ. સ્ટાન્ડર્ડાઇઝ થાય પછી એનો ઉપયોગ કરી શકો. જે ટેસ્ટ વાપરો છો એ પણ તમારે એને અનુરૂપ વાપરવા જોઈએ. તો વેલિડિટી ઇટ ઇઝ રિલેટેડ વિથ ધ એક્યુરેટી ઓફ પ્રોસેસ, accuracy of research instrument or with the test also. Accuracy. હવે સંશોધનની અંદર ચોકસાઈ તો દરેક ક્ષેત્રમાં જોઈએ. ટૂલ્સ હોય, પ્રોસેસ હોય કે, અને ખાસ કરીને suitability. તમારી માહિતી જે છે એટલે કે ડેટા કલેક્શન તમે જે કરો છો એ ડેટા કલેક્શન છે એ હેતુઓ સાથે સુસંગત હોવા જોઈએ. ઘણી વખત કેવું બનતું હોય કે આપણી પાસે ટુ બી વેરી ફ્રેન્કલી હું તમને કહું કે ઘણા રિસર્ચરો એટલી બધી માહિતી ભેગી કરી લે કે જે તેના હેતુઓ સાથે સુસંગત જ નથી. તો એવી માહિતી ભેગી કરવાની કે એના વિશે વધારે ને વધારે તમારા થીસીસની અંદર કે આર્ટિકલ્સની અંદર લખવાની કોઈ જરૂરિયાત નથી. તમારે એવી વિગતો જ લખવી જોઈએ કે જે તમારા સંશોધનના હેતુઓ સાથે સુસંગત હોય. ત્યાર પછી છે ક્રેડિબિલિટી, જે વિશ્વસનીયતાની સાથે સંકળાયેલ છે. બેસ્ટ સોર્સ ઓફ ઇન્ફોર્મેશન. ખાસ તો આપણે જે માહિતી મેળવીએ છીએ, જે માહિતીનું એકત્રીકરણ કરવાનું છે, જ્યાંથી માહિતી મેળવીએ છીએ, જ્યાં મળે ત્યાંથી માહિતી નહીં મેળવી લેવાની. બેસ્ટ સોર્સ, એથિક્સ સોર્સ ઓફ ધી ઇન્ફોર્મેશન હોવા જોઈએ અને બેસ્ટ પ્રોસેસનો ઉપયોગ કરવો જોઈએ સંશોધનની અંદર. જનરલાઇઝેશન, જેનું સામાન્યકરણ થઈ શકે. તારણો છે સંશોધનના એ લાર્જ પોપ્યુલેશનમાં લાગુ કરી શકાય એવા હોવા જોઈએ. દાખલા તરીકે હું 5 લોકો ઉપર અભ્યાસ કરું અને એના તારણો આપી દઉં તો આનું જનરલાઇઝેશન ન થઈ શકે. મારે કોઈ થિયરી, સિદ્ધાંત કે તારણો આપવા હોય તો એ એવું સંશોધન મારું હોવું જોઈએ કે જે અંદર કે સેમ્પલ સાઇઝ છે, એની પ્રોસેસ છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ એવા હોવા જોઈએ કે હું લાર્જ સ્કેલ ઉપર કે લાર્જ પોપ્યુલેશન્સમાં એનો ઉપયોગ કરી શકું. સિસ્ટમેટિક પ્રોસેસ છે એની વાત તો આપણે કરી દીધી કે સંશોધન છે એ એક વ્યવસ્થિત પ્રક્રિયા છે, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે.
કે જેમાં એના સ્ટેપ છે એ નક્કી કરેલા છે. એ સ્ટેપ મુજબ જ આપણે પ્રક્રિયા થઈ શકે, સિસ્ટમેટિક છે. એટલે સંશોધનની અંદર સારું સંશોધન કરવું હોય તો હંમેશા આપણે સંશોધનની જે પ્રક્રિયા છે એને ફોલો કરવી જોઈએ. ફોલો ધ રિસર્ચ પ્રોસેસ ફોર ધી ગુડ રિસર્ચ. ધેન કંટ્રોલ્ડ ફેક્ટર્સ. કંટ્રોલ ફેક્ટર્સ છે જેને આપણે અંકુશની સાથે કન્સિડર કરીએ તો રિસર્ચ જે આખી પ્રક્રિયા છે એ કંટ્રોલમાં હોવી જોઈએ. કંટ્રોલ પ્રોસેસ છે. કંટ્રોલ પ્રોસેસ ઇટ મીન્સ રિલેશનશિપ બિટવીન વેરિયેબલ મસ્ટ બી કંટ્રોલ્ડ. જે આપણા વેરિયેબલ્સ છે એના વચ્ચેનો સંબંધ છે એ વી કેન કંટ્રોલ ઇટ. સાયક્લિકલ, તો રિસર્ચ ઇઝ એ સાયક્લિકલ પ્રોસેસ. It is a logical process અને replicable. Result to be verified by replicating the study. Result to be verified by replicating the study. એટલે આપણે અભ્યાસ જે તારણો આવે છે એને ડિટેલમાં ચેક કરવા જોઈએ, અલગ એંગલથી ચેક કરવા જોઈએ, ફાઇનલ રિપોર્ટ તૈયાર કરતી વખતે વેરીફાઈ કરવા જોઈએ અને પછી જ એને રિપોર્ટની અંદર મૂકવા જોઈએ. તો સંશોધનના સામાન્ય લક્ષણો તરીકે આપણે કેરેક્ટરિસ્ટિક્સ તરીકે જે આપણે ડેફિનેશન, કન્સેપ્ટ અને આગળ જે ચર્ચા કરી એના ઉપરથી આટલા લક્ષણો આપણે તારવી શકીએ. ત્યાર પછીનો સિલેબસની અંદર બીજો એક પોઈન્ટ છે ટાઈપ્સ ઓફ રિસર્ચ. સંશોધનના પ્રકારો. ઘણી વખત મેથડ્સ ઓફ રિસર્ચ પણ ઘણા ઓથર્સ શબ્દો વાપરતા હોય છે. તો વન બાય વન આપણે જોઈ લઈએ. ખાસ કરીને જેટલા લોકો જોડાયેલા છે અથવા યુટ્યુબના માધ્યમથી ફરીથી જ્યારે આ સેશન જોશે તો એમને ખાસ મારે અહીંયા ચોખવટ કરવાની કે સંશોધનના પ્રકારો અથવા મેથડ્સ છે એ અલગ અલગ બુક્સની અંદર અલગ અલગ તમે જોઈ શકશો. ઘણા ઓથર્સે એને અલગ એંગલથી ડિવાઈડ કરેલી છે, ઘણા ઓથર્સે એને બીજા ડાયમેન્શન્સથી ભાગ પાડેલા છે. એટલે આધારો અલગ અલગ હોય, પરંતુ કોમન જે મેથડ્સ છે એ આપણે પહેલાં જોઈ લઈએ. ઘણી જગ્યાએ મેથડ્સ અથવા એના પ્રકારો છે. તમે જ્યારે શિક્ષણની અંદર ની રિસર્ચ મેથોડોલોજી જોયું તો એમાં અલગ પ્રકારો હોય. કોમર્સ મેનેજમેન્ટની ખાસ તમે સંશોધનની પદ્ધતિની બુક વાંચતા હોય તો એમાં અલગ પ્રકારો જોવા મળે. જ્યારે સોશિયલ સાયન્સની અંદર તમે જ્યારે જોતા હોય કે ગુજરાતી, હિન્દી ભાષાને લગતી સંશોધન પદ્ધતિ તો એમાં અલગ પ્રકારો હોય. પણ જે કોમન ટાઈપ્સ ઓફ રિસર્ચ છે એની આપણે ચર્ચા કરીએ તો ડિસ્ક્રિપ્ટિવ રિસર્ચ વર્સિસ એનાલિટિકલ રિસર્ચ. ગુજરાતીમાં એને કહેવાય વર્ણનાત્મક સંશોધન, ડિસ્ક્રિપ્ટિવ રિસર્ચ. તો વર્ણનાત્મક સંશોધન શું છે? એ કોઈ પણ સિચ્યુએશન અથવા ઇવેન્ટની માહિતીને રજૂ કરે છે, એનું એનાલિસિસ કરે છે. ખાસ કરીને જે સિચ્યુએશન હોય કે સંશોધક જે માહિતી મેળવવા માંગતો હોય અથવા કોઈ પરિસ્થિતિનું વર્ણન કરવા માંગતો હોય તેના ઉપરની માહિતી મેળવવી, એનો રિપોર્ટ છે એ તૈયાર કરી અને એને રજૂ કરવી. બસ, તો ખાલી એને ડિસ્ક્રિપ્ટિવ એનાલિસિસ જ કરવાનું છે. એમાં એના તારણો કે બીજું કંઈ શોધવાનું નથી. માહિતી મેળવવી અને એનું વિશ્લેષણ કરવું અને રિપોર્ટ તરીકે રજૂ કરવું. એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ તો જેને આપણે વસ્તી ગણતરી. જ્યારે ગવર્મેન્ટ દ્વારા વસ્તી ગણતરી સમયાંતરે થતી હોય તો સ્ટેટ વાઇઝ, ડિસ્ટ્રિક્ટ વાઇઝ, વિલેજ હોય, તાલુકા વાઇઝ હોય અને છેલ્લે આખા દેશની ટોટલ પોપ્યુલેશન કેટલું છે. તો આખા દેશની અંદર નિશ્ચિત સમયગાળામાં આનું કેલ્ક્યુલેશન કરવું અને આની બધી જ માહિતી મેળવવી અને એક રિપોર્ટ તૈયાર કરી અને રજૂ કરવો. તો બસ એની અંદર કેટલી વસ્તી છે ભારતની અંદર, પછી અલગ અલગ કેટેગરી હોય એમાં, તો એનો રિપોર્ટ તૈયાર કરીને રજૂ કરવો. તો ધીસ ઇઝ ધી ડિસ્ક્રિપ્ટિવ રિસર્ચ. ત્યાર પછી છે એનાલિટિકલ રિસર્ચ. Analytical research, when we get the information with the descriptive research, just we prepare the report, but after that we have to make the critical evaluation for that particular data. It becomes the analytical research. Analytical research ની અંદર આપણે શું કરવાનું હોય છે કે જે કંઈ માહિતી મેળવી છે એનું ક્રિટિકલ ઇવેલ્યુએશન કરવું, ડિટેલ ઇવેલ્યુએશન કરવું, અલગ અલગ એંગલથી ઇવેલ્યુએશન કરવું અને પછી તારણો રજૂ કરવા. So this is analytical research. Fundamental research, ઘણી વખત એને આપણે પ્યોર રિસર્ચ પણ કહીએ છીએ.
તો ફંડામેન્ટલ જે રિસર્ચ છે એનો મુખ્ય ઉદ્દેશ છે એ જ્ઞાન પ્રાપ્તિનો છે. જ્યારે કોઈ નિયમ બનાવવા હોય, સિદ્ધાંતની રચના કરવી હોય, ત્યારે જે સંશોધન હાથ ધરવામાં આવે છે એ સંશોધન છે એને આપણે ફંડામેન્ટલ રિસર્ચ કહીએ છીએ. એપ્લાઇડ અને ફંડામેન્ટલ રિસર્ચની વાત કરીએ છીએ. તો ફંડામેન્ટલ રિસર્ચ ક્યારે થાય? ઇટ ઇઝ અ પ્યોર રિસર્ચ વેન વી વોન્ટ ટુ નોલેજ ટુ ઇન્ક્રીઝ અવર નોલેજ. આપણે શા માટે જ્ઞાન મેળવવું છે? જ્ઞાનની અંદર વધારો કરવા માટે જ્ઞાન મેળવવું છે. અને શેના માટે હોય? તો જ્યારે કોઈ સિદ્ધાંતની રચના કરવી હોય, કોઈ નિયમ આપવો હોય, કોઈ થિયરી આપવી હોય, કોઈ પ્રિન્સિપલ જનરેટ કરવો હોય, એના માટે જે સંશોધન થાય એને આપણે ફંડામેન્ટલ રિસર્ચ કહીએ છીએ. હવે આ નિયમો બની ગયા ત્યાં સુધીનું કામ છે એ ફંડામેન્ટલ રિસર્ચમાં આવે. પછી એનો અમલ કરવાનો હોય તો એને કહેવાય એપ્લાઇડ રિસર્ચ. નિયમ બની ગયો, હવે આ નિયમનું શું કરવાનું છે? આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે. અને એ નિયમનું ઇમ્પ્લિમેન્ટેશન કરી અને પછી તમે તારણો શોધો કે આ નિયમનો અમલ કર્યા પછી શું શું સમસ્યાઓ આવી, કયા કયા રિઝલ્ટ આવ્યા, ઇમ્પેક્ટ શું થઈ. એ ઇમ્પેક્ટ જાણવા માટે જે સંશોધન થાય એને કહેવાય એપ્લાઇડ રિસર્ચ. ત્યાર પછી સંશોધનનો પ્રકાર છે ક્વોન્ટિટેટિવ વર્સિસ ક્વોલિટેટિવ. ક્વોન્ટિટેટિવને ગુજરાતીમાં આપણે કહીએ છીએ સંખ્યાત્મક સંશોધન, ક્વોલિટેટિવ એટલે ગુણાત્મક સંશોધન. તો શબ્દો જ બંને છે એના આધારે જ આપણે એનો અર્થ સામાન્ય કરી શકીએ. ક્વોન્ટિટેટિવ રિસર્ચ મીન્સ વોટ? ક્વોન્ટિટેટિવ છે એ સંખ્યાને સાથે સંબંધ ધરાવે છે. ઇટ મીન્સ નંબર્સ, અમાઉન્ટ આની અંદર હોય કે જેની અંદર આપણે સ્ટેટિસ્ટિકલ ટૂલ્સનો પણ ઉપયોગ કરવાનો હોય છે. અને એનો મુખ્ય જે ઓબ્જેક્ટિવ છે એ રિઝલ્ટ સુધી પહોંચવું. ક્વોન્ટિટેટિવ રિસર્ચનો મુખ્ય ઉદ્દેશ છે એ રિઝલ્ટ સુધી પહોંચવું. લેટ મી એક્સપ્લેન વિથ વન એક્ઝામ્પલ. દાખલા તરીકે બે કંપની છે, એ કંપની અને બી કંપની. તો આ બંને કંપનીમાંથી કઈ કંપનીની નફાકારકતા સારી છે, કઈ કંપનીની લિક્વિડિટી તરલતાની સ્થિતિ સારી છે, અને ઓવરઓલ બંને કંપનીમાંથી કઈ કંપનીનું ફાઇનાન્શિયલ પરફોર્મન્સ છે એ વધુ સારું છે. તો આના માટેનું કોઈ સંશોધન આપણે કરવું હોય તો આને ક્વોન્ટિટેટિવ રિસર્ચમાં આપણે જવું પડે. કારણ કે આપણે બંને કંપનીઓના એન્યુઅલ રિપોર્ટ્સ છે એ નિર્ધારિત સમય માટેના 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષના ડેટા કલેક્ટ કરવા પડશે. એ ડેટા કલેક્ટ કરી એને આપણે એના એનાલિસિસ કરવા પડશે, સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ એપ્લાય કરવા પડશે, અને પછી આપણે ટેસ્ટ છે એ એક્સેપ્ટ થાય છે કે રિજેક્ટ થાય છે એ કહી શકીએ. સો નંબર અને અમાઉન્ટની સાથે આખી પ્રક્રિયા સંકળાયેલી હોય એને ક્વોન્ટિટેટિવ રિસર્ચ કહેવાય. બીજું છે ક્વોલિટેટિવ રિસર્ચ. ક્વોન્ટિટેટિવ રિસર્ચ છે એ રિઝલ્ટની સાથે સંકળાયેલ છે. ક્વોલિટેટિવ એટલે ગુણાત્મક સંશોધન. અને નોર્મલી ઇટ ઇઝ રિલેટેડ વિથ ધ પ્રોસેસ ઓફ ધ રિસર્ચ ઓર પ્રોસેસ, પ્રક્રિયા સાથે છે. ખાસ કરીને નોન ન્યુમેરિકલ સંશોધન હોય, ફોર એક્ઝામ્પલ એટીટ્યુડ, પર્સનાલિટી, હ્યુમન બિહેવિયર, આપણે લોકોનું બિહેવિયર ઓબ્ઝર્વ કરવું હોય તો એના માટે જો કોઈ સંશોધન કરે એમાં નંબર્સની જરૂરિયાત નથી. દાખલા તરીકે 20-25 લોકોનું એક ટોળું છે, એનું બિહેવિયર આપણે ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ, તો નંબર્સ આર નોટ રિક્વાયર્ડ, જસ્ટ વી હેવ ટુ ઇવેલ્યુએટ ધેર બિહેવિયર. ગુણાત્મક સંશોધન છે, એના ગુણોનું સંશોધન કરવાનું છે, તો એમાં નંબર્સ અને અમાઉન્ટ ની કોઈ રિક્વાયરમેન્ટ નથી. માત્ર એના ગુણો ઉપર સંશોધન કરીએ તો એને આપણે ક્વોલિટેટિવ રિસર્ચ અથવા ગુણાત્મક સંશોધન કહેવાય. ત્યાર પછી કન્સેપ્ચ્યુઅલ વર્સિસ ઇમ્પેરિકલ. કન્સેપ્ચ્યુઅલ છે એ સંશોધન ક્યારે થાય? તો ખાસ કરીને ટુ ડેવલપ ધી ન્યૂ કન્સેપ્ટ. જ્યારે આપણે નવા કન્સેપ્ટ આપવાના હોય, ઓર વી હેવ ટુ રીઇન્ટરપ્રિટ ધ એક્ઝિસ્ટિંગ કન્સેપ્ટ. અત્યારે વર્તમાનમાં એક ખ્યાલ તો છે જ, પરંતુ આ ખ્યાલને આપણે અલગ રીતે ઇન્ટરપ્રિટ કરી અને અલગ એંગલથી રજૂ કરીએ તો એને આપણે કેવું સંશોધન કહીશું? કન્સેપ્ચ્યુઅલ રિસર્ચ કહેશું. એની વર્સિસ ઇમ્પેરિકલ, અનુભાવિક સંશોધન. એ જે આપણું ઇમ્પેરિકલ રિસર્ચ છે, ઇટ ઇઝ કનેક્ટેડ વિથ ધ એક્સપિરિયન્સ ઓર ઓબ્ઝર્વેશન. અનુભવના આધાર કે અનુભવની સાથે સંકળાયેલ છે, અનુભવની એમાં જરૂરિયાત છે, અને ઓબ્ઝર્વેશન ઇઝ ધ મેઇન ટેકનિક અંડર ધીસ રિસર્ચ. એની તો નિરીક્ષણ ખાસ હોય, નિરીક્ષણ કરવાનું હોય,
તો જે સંશોધન પદ્ધતિ અમલમાં આપણે લાવીએ અથવા ઉપયોગ કરીએ એને આપણે ઇમ્પેરિકલ રિસર્ચ કહીએ. નોર્મલી આટલા સંશોધનના પ્રકારો છે એ આપેલા છે, પણ ઘણી બધી અલગ બુક્સની અંદર અથવા બીજી ફેકલ્ટીની અંદર અલગ અલગ સંશોધન છે. બીજા અમુક પ્રકારો છે એને પણ આપણે જોઈ લઈએ. એક્સપેરિમેન્ટલ રિસર્ચ, જેને ગુજરાતીમાં આપણે પ્રાયોગિક સંશોધન કહેશું. વર્તમાન સ્થિતિમાં સુધારો કરવા માટે જે સંશોધન કરવામાં આવે એને એક્સપેરિમેન્ટલ રિસર્ચ કહેવાય, કે જેની અંદર આપણે શું કરવાનું હોય છે? એક્સપેરિમેન્ટ્સ કરવાના હોય છે. અત્યારની સિચ્યુએશનની અંદર કોઈ સમસ્યાઓ છે, દાખલા તરીકે આપણી એક ઇન્સ્ટિટ્યૂટ છે, સંસ્થા, આ સંસ્થાની અંદર કોઈ પ્રોબ્લેમ્સ હોય, ઇસ્યુઝ હોય, તો આ ઇસ્યુઝનું સોલ્યુશન લાવવા માટે અલગ અલગ આપણે એક્સપેરિમેન્ટ કરીએ અને સંશોધન કરીએ અને જે તારણો આપીએ એને એક્સપેરિમેન્ટલ રિસર્ચ કહેવાય. હિસ્ટોરિકલ રિસર્ચ, ઐતિહાસિક સંશોધન, નામ જ બતાવે છે કે જેમાં હિસ્ટોરિકલ ડેટાનો ઉપયોગ થશે, એટલે ઐતિહાસિક માહિતી છે, ભૂતકાળની અંદર જે ઘટના બની ગઈ છે એના ઉપર આપણે કોઈ સંશોધન કરીએ તો એને હિસ્ટોરિકલ રિસર્ચ કહેવાય. અને આ સંશોધન શા માટે આપણે કરવું જોઈએ? તો ભૂતકાળની અંદર જે ઘટનાઓ બની છે, આ ઘટનાઓનું આપણે એનું એનાલિસિસ કરવું અને એના ઉપરની આપણી સમજણ છે એ કેળવવી, અલગ એંગલથી લોકો સમક્ષ એની માહિતી રજૂ કરવી અને લોકો સુધી એ રિપોર્ટ પહોંચે. ઘટના છે એ ભૂતકાળમાં બનેલી છે, એના ઉપર તમે એનાલિસિસ ઇન્ટરપ્રિટેશન કરતા હોય તો એને ઐતિહાસિક સંશોધન કહેવાય. કેસ સ્ટડી રિસર્ચ, જેને આપણે વ્યક્તિ અભ્યાસ સંશોધન. કેસ સ્ટડી નામ તો આપણે હવે ટીચિંગમાં પણ આપણે કેસ સ્ટડી કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ. કોઈ ટોપિક સમજવા માટે પણ આપણે ઘણા કેસ સ્ટડીઝ છે એ સમજતા હોઈએ છીએ. તો કેસ સ્ટડીનું મુખ્ય ઓબ્જેક્ટિવ શું છે? ઇટ ઇઝ ફોર ધ ડિટેલ સ્ટડી, ઇટ ઇઝ ફોર ધ ડિટેલ એનાલિસિસ. જ્યારે કોઈ પરિસ્થિતિમાં ડિટેલ એનાલિસિસ આપણે કરવું હોય, ઊંડાણ સુધી જવું હોય, ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરવો હોય તો કેસ સ્ટડી સંશોધન છે એ ઉપયોગી છે. એટલે ઘણી વખત આવો પ્રશ્ન છે એ નેટમાં પૂછાય, વિચ રિસર્ચ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ધ ડિટેલ એનાલિસિસ ઓર સ્ટડી? તો આપણે એમાં કેસ સ્ટડી છે એ ઊંડાણપૂર્વકના અભ્યાસ માટે વપરાય છે. કમ્પેરેટિવ રિસર્ચ, તુલનાત્મક સંશોધન, જ્યારે બે ઘટના, બે પરિસ્થિતિ, બે વ્યક્તિ, બે કંપનીની આપણે કમ્પેરિઝન કરવી હોય, સરખામણી કરવી હોય, બે અથવા બેથી વધારે પણ હોઈ શકે, તો એના માટે જ્યારે આપણે વાત કરતા હોય એના માટેનું કોઈ સંશોધન કરીએ તો એ છે કમ્પેરેટિવ રિસર્ચ, તુલનાત્મક સંશોધન. અને ત્યાર પછી છે એક્શન રિસર્ચ, ક્રિયાત્મક સંશોધન. એક્શન રિસર્ચ છે એ એનો એકાદો પ્રશ્ન લગભગ નેટની અંદર હંમેશા હોય છે, તેને આપણે થોડુંક અલગથી જોવાનો પ્રયત્ન કરીએ. The term action research was coined during the 1940 by the Kurt Lewin, a general American social psychologist who is widely considered to be the founder of the action research. ક્રિયાત્મક સંશોધનનો ખ્યાલ છે 1940માં આપ્યો છે. જર્મન અમેરિકન સાયકોલોજીસ્ટ છે, સોશિયલ સાયકોલોજીસ્ટ છે કર્ટ લેવિન, એમને આ ખ્યાલ છે એ વિકસાવેલ છે. There are two dimensions attached to this word, action and research, where one is the action which is doing something, કંઈક કરવાનું છે, ક્રિયાઓ સાથે સંબંધિત છે, and second is the research which is analyzing. So what we have to do? We have to do some activities to analyze the present situation. તેને આપણે અલગ રીતે કેવું શું કહી શકાય? એક્શન રિસર્ચ also means learning by doing. કેવું સંશોધન છે આ? લર્નિંગ બાય ડુઈંગ. એટલે એવું પણ ઘણી વખત પૂછી શકાય કે લર્નિંગ બાય ડુઈંગ ઇઝ નોન એઝ, સો વી કેન સે ઇટ ઇઝ એક્શન રિસર્ચ. તો પ્રક્રિયાની સાથે આપણે તારણો સુધી પહોંચવાનું છે. ધીસ ઇઝ ઇન ધ એક્શન રિસર્ચ. આ એક્શન રિસર્ચ ઇઝ અ વેલ ડેવલપ્ડ રિસર્ચ ટેકનિક. It is also widely used in the various sectors, especially in sector education. It covers almost every aspect of the education. શિક્ષણની અંદર સૌથી વધુ કોઈ વપરાતું હોય સંશોધનમાં તો એ એક્શન રિસર્ચ છે, ક્રિયાત્મક સંશોધન. આપણે એજ્યુકેશન્સના રિસર્ચ તમે જુઓ તો મોટા ભાગે એની અંદર એક્શન રિસર્ચ છે ઓલમોસ્ટ હોય છે. આપણે એની એક સાયકલ જોઈ લઈએ, પ્રોસેસ.
પ્લાન, એક્ટ એન્ડ રિફ્લેક્ટ. પહેલા આયોજન કરવું, પછી એને એક્ટ એનો અમલ કરવો, અમલ કર્યા પછી એનું ઓબ્ઝર્વેશન્સ કરવું, અને ઓબ્ઝર્વેશન્સ કર્યા પછી એનું રિફ્લેક્ટ ચિંતન કરવું. આ આખી પ્રક્રિયા છે એક્શન રિસર્ચની. 4 સ્ટેપની અંદર આ રિસર્ચ ડિવાઈડ કરેલું છે. તો આવો પ્રશ્ન ઘણી વખત પૂછાઈ શકે, વિચ ઇઝ ધ કરેક્ટ સાયકલ ઓફ ધી એક્શન રિસર્ચ? પ્લાન, એક્ટ, ઓબ્ઝર્વ, રિફ્લેક્ટ. રિવાઇઝ પ્લાન બાજુમાં જુઓ તો માનો કે આપણને તારણો સુધી ન પહોંચી શક્યા, અથવા આપણે જે હેતુ માટે સંશોધન કરતા હતા એ સમસ્યાઓનું નિવારણ ન લાવી શક્યા. Again you revise the plan, then act, observe, reflect, go for the first cycle, second cycle, third cycle. The ultimately objective of this research is to find out the immediate solution. જ્યારે આપણે immediate solution જોતો હોય ત્યારે આપણે એક્શન રિસર્ચ છે એ કરીએ છીએ. એક્શન રિસર્ચના સ્ટેપ્સ જો સ્ટેપ્સ ઓફ ધ રિસર્ચ, એક્શન રિસર્ચ આપણે જોઈ લીધું. ત્યાર પછી હવે નોર્મલ રિસર્ચના સ્ટેપ્સ, સંશોધનની પ્રક્રિયા એને આપણે કહીએ છીએ. આ પણ આપણા નેટના સિલેબસનો એક ટોપિક છે, સ્ટેપ્સ ઓફ ધ રિસર્ચ. તો આપણે ઝડપથી સ્ટેપ જોઈ લઈએ કે સંશોધનની પ્રક્રિયાની અંદર યુઝ્યુઅલી જે સ્ટેપ જોવા મળે છે, ઇટ ઇઝ કન્ડક્ટેડ વિધિન અ ફ્રેમવર્ક ઓફ અ સેટ ઓફ એપ્રોચીસ. ઇટ મે બી qualitative or quantitative and depends upon the academic discipline. The logical sequence of steps undertaken in order to find out the answers to the research questions are termed as the research methodology. It adopts the process, methods, and the techniques that are tested for their validity and reliability also. આના આધારે આપણે સંશોધનના પ્રકારો જોશું. તો સંશોધનના પ્રકારે શું છે? લોજિકલ સિક્વન્સ ઓફ સ્ટેપ. એની પ્રક્રિયા છે લોજિકલ છે. વી કેન નોટ ચેન્જ ઇટ. અંડરટેકન ઇન ઓર્ડર ટુ ફાઇન્ડ આઉટ ધ આન્સર્સ ઓફ ધ ક્વેશ્ચન્સ. આ શેના માટેની પ્રક્રિયા છે? કોઈ સમસ્યાઓ છે, પ્રશ્ન છે, એનું નિવારણ લાવવા માટેનું, સોલ્યુશન્સ લાવવા માટેનું, એના જવાબો શોધવા માટેની આ એક પ્રક્રિયા છે જેને આપણે રિસર્ચ મેથોડોલોજી પણ કહીએ છીએ. ઇટ એડોપ્ટ્સ ધ પ્રોસેસ, મેથડ્સ એન્ડ ધ ટેકનિક્સ. ઇટ ઇઝ અનબાયસ્ડ એન્ડ ધ ઓબ્જેક્ટિવ. ઓબ્વિયસલી કે આપણે જે પ્રક્રિયા નક્કી કરેલી છે કે આખી રિસર્ચ મેથોડોલોજી છે એ અનબાયસ્ડ હોવી જોઈએ. તો સંશોધનની પ્રક્રિયાના સ્ટેપ્સ છે એ યુઝ્યુઅલી આ સ્ટેપ છે. આટલા જ પ્રકારો હોય કે આ જ સાચા, કે અન્ય બુકમાં લખેલા છે પ્રકારો સાચા, કે એટલા જ તબક્કા હોવા જોઈએ એવું નથી. વિદ્યાર્થી મિત્રો ખાસ સમજી લેજો, the process is important to find out the solution of the particular problem in a systematic manner. સાયન્ટિફિક પ્રોસેસ છે. હવે તમે કોઈ શિક્ષણ શાસ્ત્રીની બુક તમે જોશો, તેમાં રિસર્ચના સ્ટેપમાં પ્લસ માઇનસ હોઈ શકે. આપણે જનરલ સ્ટેપ્સ કયા હોય સંશોધનના? તો ફોર્મ્યુલેશન ઓફ ધ રિસર્ચ પ્રોબ્લેમ, ધેન પ્રિપેરિંગ રિસર્ચ ડિઝાઇન, એના ઉપરની ડિઝાઇન તૈયાર કરવી, ડેટા કલેક્શન એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, સિલેક્ટિંગ સેમ્પલ, data collection, analyzing data, and writing a research report. હવે બીજી જગ્યાએ કંઈક તમે જુઓ તો આમાં એના સબ સેક્શન્સ આપ્યા હોય. ડેટા કલેક્શનમાં તમને 2 આપ્યા હોય, એનાલિસિસમાં 2 પાર્ટ આપેલા હોય, તો પ્રોસેસના 2 સ્ટેપ છે એ વધી જાય. પણ નોર્મલી ધીસ ઇઝ ધ પ્રોસેસ ઓફ ધ રિસર્ચ. સૌથી પહેલા શું કરવું પડશે? ફાઇન્ડ આઉટ ધી પ્રોબ્લેમ્સ. સમસ્યા ક્યાં છે, પ્રોબ્લેમ ક્યાં છે, ઇસ્યુઝ ક્યાં છે? તો સૌથી પહેલા પ્રોબ્લેમને ફાઇન્ડ કરવો અને એને ફોર્મ્યુલેટ કરવો. એના આધારે રિસર્ચની સંશોધનની ડિઝાઇન તૈયાર કરવી. ડિઝાઇન આખી આપણી રિસર્ચ મેથોડોલોજી તૈયાર થઈ જાય પછી ઓબ્જેક્ટિવ્સ ને બધું જ તૈયાર થઈ ગયું આપણું. અને એને આપણે સામાન્ય શું કહીએ છીએ? રિસર્ચ પ્રપોઝલ, સંશોધન દરખાસ્ત. આખી રિસર્ચ પ્રપોઝલ તૈયાર થઈ ગઈ. એના આધારે આપણા ડેટા કલેક્શનના ઇન્સ્ટ્રુમેન્ટ, પ્રાઇમરી ડેટા હોય તો શેના આધારે મેળવશો? તો એના સાધનો, ક્વેશ્ચનર્સ એટલે કે પ્રશ્નાવલીના આધારે મેળવવા છે કે બીજા કોઈ ઇન્ટરવ્યુઝ છે, શેડ્યુલ્સ છે, શેના આધારે તમારે માહિતી મેળવવી છે? એ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ તૈયાર કરવા. સેકન્ડરી ડેટા વાપરવાના છે તો કઈ જગ્યાએથી ડેટા કલેક્ટ કરશું, કયા સોર્સિસનો ઉપયોગ કરશું, એ બધું જ નક્કી કરવું. બરાબર છે. હવે પ્રાઇમરી ડેટા હોય તો સેમ્પલિંગ પ્રોસેસ, આખી આ સ્ટેપ આપણે ડિટેલમાં જોવાનું છે. તો સેમ્પલિંગ, જેને આપણે નમૂનાઓ અથવા નિદર્શ કહીએ છીએ. પછી એની પાસેથી આપણે માહિતી મેળવશું, ડેટા કલેક્ટ થશે. આ જે માહિતી મળી છે અથવા આપણે મેળવી છે
એનું એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશન કરવું, જ્યાં જ્યાં સંશોધનમાં જરૂર હોય ત્યાં સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ આઈસીટીનો ઉપયોગ કરવો, અને હાઇપોથેસિસ ફ્રેમ કરેલી હોય તો એને ટેસ્ટ કરવી, અને પછી એનું રિઝલ્ટ છે એ લખવા, ફાઇન્ડિંગ સુધી પહોંચવું, અને છેલ્લે કન્ક્લુઝન થાય. ત્યાર પછી આ બધું જ પ્રક્રિયા થઈ જાય પછી આપણે શું કરીએ છીએ, રાઇટિંગ એ રિસર્ચ રિપોર્ટ, સંશોધનની જે આખો અહેવાલ છે, રિપોર્ટ છે એ તૈયાર કરવો, લખવો અને રજૂ કરવો. આ આખી જે સ્ટેપ્સ છે, તો પ્રોસેસ છે, એને કહેવાય પ્રોસેસ ઓફ રિસર્ચ, સંશોધનની પ્રક્રિયા. આપણી પાસે હજી 10 મિનિટ છે, તો હું થોડા સ્ટેપ છે એ ઝડપથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું. ફોર્મ્યુલેશન ઓફ રિસર્ચ પ્રોબ્લેમ. વિદ્યાર્થી મિત્રો, હાઉ ટુ આઈડેન્ટિફાય ધ પ્રોબ્લેમ. હવે ઝાલા સાહેબને ખ્યાલ હશે કે અમારી પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ આવતા હોય કે પ્રોબ્લેમ્સ પણ પોતે લઈને આવે, ડેટા કલેક્શનની સાથે થઈ ગયું હોય, ને બધું જ એની પાસે હોય કે સાહેબ અમારે પીએચડી કરવું છે અથવા સંશોધન કરવું છે તમારી માર્ગદર્શનમાં, તો બધું જ એની પાસે તૈયાર હોય. તો એવું ન થઈ શકે સંશોધનમાં. જ્યારે આપણે કોઈ પ્રોબ્લેમ્સને, રિસર્ચ પ્રોબ્લેમ્સને ફોર્મ્યુલેટ કરતા હોય તો ઘણી બધી કાળજી રાખવી પડે. તો સૌથી પહેલાં તો શું કરવું જોઈએ, તો આ પિક્ચર્સ મેં અહીંયા તમારા માટે મૂક્યું છે, એ લાઇબ્રેરીનું પિક્ચર્સ છે. તો સૌથી પહેલાં તો લાઇબ્રેરીમાં જવું જોઈએ. જે વિષયની અંદર આપણને ઇન્ટરેસ્ટ છે, જે ફિલ્ડની અંદર આપણને રસ છે સંશોધન કરવામાં, એના ઉપર ડિટેલ અભ્યાસ પહેલાં લાઇબ્રેરીમાં 2-3-4 મહિના સુધી બેસો. સારા સારા જર્નલ્સ, મેગેઝિન્સની અંદરથી આર્ટિકલ વાંચો. લેટેસ્ટ આર્ટિકલ છેલ્લા 1-2 વર્ષના રેપ્યુટેડ જર્નલ્સમાં વાંચો, અને એને નોટ ડાઉન કરો. તમારા જે રસના વિષય છે, એરિયા છે, એના ઉપરના ફાઇન્ડ કરો અને એના ઉપર જ તમે વાંચો અને પછી લખો. અને એનો અભ્યાસ કર્યા પછી તમે નક્કી કરી શકો કે કેટલું કામ થયું છે, કયા નવા એરિયા છે અને કઈ સમસ્યાઓ છે કે જેના ઉપર હું કામ કરી શકું. તો આ રીતે આખી પ્રોસેસ છે ને આ રીતે ટાઇટલ નક્કી થાય. મેઇન કન્સિડરેશન્સ ઇન ધ સિલેક્ટિંગ અ રિસર્ચ પ્રોબ્લેમ. કઈ વસ્તુઓને આપણે કન્સિડર કરવી જોઈએ, તો ઇન્ટરેસ્ટ. સૌથી પહેલાં તો સંશોધકનો ઇન્ટરેસ્ટનો એરિયા હોવો જોઈએ. જેની અંદર આપણને ઇન્ટરેસ્ટ જ નથી, જે વિષયની અંદર, એના ઉપર તમે સંશોધન કરશો કે એ એરિયામાં તમે કામ કરશો તો આપણને એની અંદર મજા નહીં આવે. અને જે સંશોધનમાં મજા ના આવે ને એની અંદર આપણે ખૂબ કાળજીપૂર્વકનું સંશોધન કરી શકતા નથી. તો પહેલેથી જ આપણે જ્યારે પસંદ કરતા હોઈએ ત્યારે આપણા ગમા અણગમા, રુચિ, રસ, આ બધાને ધ્યાનમાં રાખી અને એરિયા પસંદ કરો. તો સૌથી પહેલાં ઇન્ટરેસ્ટ કન્સિડર કરવો પડે. બેઝડ ઓન એન આઈડિયા. એ આપણા પોતાના વિચારો ઉપર હોઈ શકે. આપણે જે લાઇબ્રેરીની અંદર આર્ટિકલ્સ વાંચ્યા અલગ અલગ સંશોધકના, એના તારણો જોયા, એની સમસ્યાઓ જોઈ, રિસર્ચ ગેપ જોયા આપણે, અને ફ્યુચર સ્કોપ્સ પણ જોયા કે હજી આ એરિયામાં આ કામ થઈ શકે. તો એના ઉપર એ આધારિત છે અને તમે પ્રોબ્લેમ્સ આઈડેન્ટિફાઈ કરી શકો. ત્યાર પછી છે મેનેજેબલ મેગ્નિટ્યુડ. હવે આપણે જ્યારે એવી સમસ્યાઓ પણ ન લઈ લેવી જોઈએ કે જેનું રિઝલ્ટ આપણે આપી જ ન શકીએ, અથવા એના તારણો અથવા એનું જે સોલ્યુશન્સ છે આપણે આપી જ ન શકીએ, અથવા આપણું સંશોધન જ પૂરું ન થાય. મેનેજેબલ હોવા જોઈએ. બેઝડ ઓન યોર એક્સપિરિયન્સ. તમારા પોતાના અનુભવના આધારે તમે સંશોધન સમસ્યા નક્કી કરી શકો. ઘણી વખત આપણને આપણા રૂટીન લાઈફમાં ઘણી બધી સમસ્યાઓ થતી હોય, તો આ સમસ્યાના નિવારણ માટે પણ આપણે સંશોધન કરી શકીએ અથવા એના ઉપર આર્ટિકલ લખી શકીએ, એના ઉપર પીએચડી પણ કરી શકાય. ઘણી વખત આપણે કોઈ વિલેજની અંદર રહેતા હોય અને લોકોને આપણે ઓબ્ઝર્વ કરતા હોય ગામની અંદર, તો લોકોને ઘણી વખત ઘણી બધી સમસ્યાઓ થતી હોય નાના નાના કામમાં. તો આ સમસ્યાનું નિવારણ જ્યારે આપણે લાવતા હોય તો આ સમસ્યાનું નિવારણ કેવી રીતે લાવી શકાય તેના ઉપર પણ કામ કરી શકાય. સંશોધન નાના નાના પણ હોઈ શકે. એવું જરૂર નથી કે બહુ મોટું સંશોધન કરીએ એને જ સંશોધન કહેવાય. લોકોની નાનામાં નાની સમસ્યાનું નિવારણ લાવીએ તો એને પણ આપણે સંશોધન કન્સિડર કરી શકીએ. બેઝડ ઓન યોર રીડિંગ. હમણાં જ મેં લાઇબ્રેરીની વાત કરી, તમારું પોતાનું જે રીડિંગ્સ છે એના ઉપર પણ આપણો હોઈ શકે. અવેલેબિલિટી ઓફ ડેટા ઓલ્સો યુ હેવ ટુ વેરીફાઈ. કે ડેટા જે છે એની અવેલેબિલિટી કેટલી છે એ પણ તમારે શું કરવું પડે,
ધ્યાનમાં રાખવી પડે સંશોધન. ઘણી સંશોધનના વિષયો એવા હોય કે જેના ઉપર માહિતી જ નથી મેળવી શકાય એમ, ડેટાના સોર્સિસ છે એ ઇમ્પોસિબલ છે. ડિફિકલ્ટ હોય તો વાત અલગ છે, મુશ્કેલી થાય ડેટા મેળવવામાં તો ઇમ્પોસિબલ નથી, પણ ઇમ્પોસિબલ હોય ત્યારે આપણે એના ઉપર એને ધ્યાનમાં રાખીને કન્સિડર કરવા જોઈએ. અને ઓરિજિનાલિટી, એથિકલ ઇસ્યુઝ. ઓરિજિનાલિટી શેના સાથે સંકળાયેલ છે? નૈતિકતાની સાથે. આપણે એ પણ જોવું જોઈએ કે કોઈ કરેલું સંશોધન છે એના ઉપર સેમ ટુ સેમ એરિયા અને વેરિયેબલ લઈ અને આપણે કામ ન કરી શકાય. હા, એનાથી આગળનું કામ કરી શકાય એરિયા ઉપર, જેને એને જ્યાં છોડ્યું છે, ફ્યુચર સ્કોપ આપેલો છે, એના ઉપર આપણે કામ કરી શકીએ. તો આ બધા જ એવી માહિતી છે કે એવા એરિયાઝ છે કે જેને આપણે ધ્યાનમાં રાખી અને આપણે રિસર્ચ પ્રોબ્લેમ્સ છે એને કન્સિડર કરવું જોઈએ. ફોર્મ્યુલેશન ઓફ રિસર્ચ પ્રોબ્લેમ્સના પણ સ્ટેપ છે. ધ સ્ટેપ નંબર 1 છે આઈડેન્ટિફાય અ બ્રોડ એરિયા ઓફ ઇન્ટરેસ્ટ, ડિવાઇડિંગ બ્રોડ એરિયા ઇન્ટુ સબ એરિયાઝ. સૌથી પહેલા તમારો બ્રોડ એરિયા નક્કી કરો કે આ એરિયામાં કામ કરવામાં મને રસ છે. ત્યાર પછી એને ક્લાસિફાઈડ કરીએ અને સબ એરિયા છે ડિટરમાઇન કરીએ. ફોકસિંગ ઓન એન્ડ સિલેક્ટિંગ એન એરિયા ઓફ યોર ઇન્ટરેસ્ટ. પછી એમાંથી તમે તમારો અત્યંત રસનો વિષય અથવા જરૂરિયાતવાળો જે વિષય છે કે આ લોકોને ખાસ સમસ્યાઓ વધુ નડે છે, તો અહીંયા એના ઉપર તમે ફોકસ કરો અને એને સિલેક્ટ કરો. આઈડેન્ટિફાઈંગ રેઝિંગ રિસર્ચ ક્વેશ્ચન્સ. પછી સંશોધનના પ્રશ્નો કેવા હોઈ શકે એના ઉપર વિચારવાનું શરૂ કરો અને કામ કરો. ફોર્મ્યુલેશન ઓફ ધ બ્રોડ ઓબ્જેક્ટિવ્સ. આ સમસ્યા ઉપર, આ સંશોધન સમસ્યા ઉપરના બ્રોડ ઓબ્જેક્ટિવ્સ છે, મારા સંશોધનના કયા કયા હેતુઓ હોઈ શકે એના પણ ધ્યાનમાં રાખો. અને એસેસિંગ એન્ડ રિવ્યુઇંગ ધ ઓબ્જેક્ટિવ. લખો અને પછી ફરીથી એનું રિવ્યૂ કરો, ફરીથી રિવ્યૂ કરો અને છેલ્લે ઓબ્જેક્ટિવ્સ તમે આઈડેન્ટિફાઈ કરી લ્યો. ત્યારે તમારી સંશોધનનું ટાઇટલ નક્કી થાય. સંશોધનની સમસ્યાઓ ટાઇટલ નક્કી કરવામાં આટલી બાબતની આપણે કાળજી રાખવી પડે. એટલે સંશોધનનું પહેલું સ્ટેપ સુધી મેં ઝડપથી બતાવવાનો તમને અથવા ખ્યાલ આપવાનો પ્રયત્ન કર્યો. જલા સાહેબ, આઈ થિંક અહીંયા સુધી રાખશું ને? હેલો. જી સર. હા હા, સમયને ધ્યાનમાં રાખી 4:28 છે. ઓકે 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 સર, બિલકુલ બિલકુલ. ખૂબ આભાર રાનસેરિયા સાહેબ. આપે શરૂઆતમાં સંશોધનનો અર્થ, સંશોધનની પરિભાષા અને એમાં ખાસ કરીને કુકીઝની જે આખી રિસર્ચના આખા શબ્દોને એણે ખૂબ સરસ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ સંશોધનના વિવિધ સ્ટેપો, સંશોધન કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને એ બાબતો અંગે વિસ્તૃત છણાવટ કરી. આપે જેમ શરૂઆતમાં કીધું એમ કે આ રિસર્ચ એપ્ટિટ્યૂડનો મુદ્દો એવો છે કે તમે એમાં એક એક મુદ્દો લ્યો તો એના ઉપર પણ 2-2 કલાક સુધી આપણે વાત કરવી તો કરી શકાય, પણ ઓનલાઈન અને સમય મર્યાદાની માધ્યમને ધ્યાનમાં રાખી અને આપે ખૂબ સરસ વાત કરી કે સંશોધક તરીકે અને દરેક પ્રશિક્ષણના વિદ્યાર્થીઓને પણ મારે એક નમ્ર વિનંતી છે કે આ ટોપિક એટલા માટે મહત્વનો છે કે આ માત્ર ને માત્ર યુજીસી નેટ જીસેટ પૂરતો નહીં, પણ તમે પીએચડી માટે અથવા તો સંશોધક તરીકે પણ તમે ક્યાંય પણ જશો, કોઈ પણ સંસ્થામાં, ખાસ કરીને સોશિયલ સાયન્સના વિદ્યાર્થીઓ જે છે અથવા તો કોઈ પણ, સંશોધન તો એના માટે બેઝિક છે. અને ત્યારે તમારે સંશોધનના બેઝિક જે પ્રશ્નો છે તો સંશોધન કઈ રીતે કરવું. સોશિયોલોજીમાં તો રાનસેરિયા સાહેબ અમારા માટે એવું છે કે આખી સોસાયટી અમારું સમસ્યાઓથી ભરેલી છે, તેમાં સંશોધનના પ્રશ્નો ઘણા છે, પણ છેલ્લે તમે જે વાત કરી કે ડેટા મળે એમ છે કે નહીં, પ્રમાણભૂત અને આધારભૂત ડેટા મળે એમ છે કે નહીં, એમાં વ્યક્તિગત ગમા અણગમાનો પ્રવેશ ન થાય, એ બધી બાબતો જોવી જોઈએ. અને ઘણી વખત અશક્ય ડેટા વિષયો ખૂબ સારા લાગતા હોય પણ એ ડેટા ખરેખર મળવાપાત્ર ન હોય તો એવા સંશોધનના વિષય પસંદ કરવાથી સમય, શક્તિ અને નાણાં આ બધી બાબતોનો વ્યય થતો હોય છે. ત્યારે આ સંદર્ભમાં આપે ખૂબ ગાગરમાં સાગર કહીએ એમ કહી શકાય એમ ટૂંકા સમયની અંદર 1 કલાકની અંદર અમારા પ્રશિક્ષણના વિદ્યાર્થીઓને ખૂબ સરસ માહિતી અને માર્ગદર્શન આપ્યું. એ બદલ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિભાગ અને અમારી સમગ્ર યુનિવર્સિટી પરિવાર વતી આપનું હાર્દિક આભાર માનું છું. સાથે જ ભવિષ્યમાં આવા કોઈ પણ અમારા સંશોધનને લગતા કંઈ પણ પ્રશ્નો હોય અથવા તો આવી નવી શ્રેણીઓ હોય એમાં આપ પુનઃ જોડાય અને સર્વ વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરો એવી અપેક્ષા સાથે પુનઃ આપના પ્રત્યે આભાર વ્યક્ત કરી આજનું સેશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે કોઈ એક નવા જ વિષય કે નવા ટોપિક સાથે ફરીથી મળશું. ત્યાં સુધી
સર્વને વિદાય. થેન્ક યુ રાનસેરિયા સાહેબ. થેન્ક યુ સર.